मॉर्निंग एवरीबडी। आज आप आठमा लेक्चर में आग जाइए तो नेक्स्ट सातमा लेक्चर में आप जो कि एकमनो खानु आपेलु होय नवमी मेथड में अपने था अँ पर एक नाम है एकमनो खानु आपेलु होय त्यारे જેમાં આપણે એક દાખલો કરેલો હતો બરાબર। હવે આપણે બીજા દાખલામાં આગળ જઈએ। મેં તમને કહેલું હતું કે આપણે એક દાખલાથી આ રીત પૂરી નહીં થાય, આમાં આપણે ચાર પાંચ દાખલાઓ અલગ અલગ કરવા પડશે બરાબર। તો હવે આપણે જોઈએ કે રકમ અલગ અલગ ટાઈમની આપેલી હોય તો કેવી રીતે આપણે દાખલો કરી શકીએ બરાબર। તો અહીંયા તમે જોઈ શકો છો કે એકમનું ખાનું છે વસ્તુ એની અંદર આપણે કેવી રીતના વાંચીશું તો કે 1 કિલોગ્રામ ના 50 રૂપિયા છે 12 કિગ્રા વાપરે છે તો આપણે વપરાશ કિગ્રા માં છે ભાવ પણ 1 કિગ્રા માં છે તો આપણે વસ્તુ એમાં કોઈ ફેરફાર કરવાનો થતો નથી બરાબર। એટલે હું એ લખીશ કે વસ્તુ એની અંદર વસ્તુ એ માં ફેરફાર થશે નહીં। શા માટે? તો કે 1 કિલોગ્રામ ના જ ભાવ આપેલા છે અને વપરાશ પણ કિગ્રામાં છે કિલોગ્રામમાં છે એટલે આપણે બદલવાની જરૂર નથી બરાબર। હવે આપણે વસ્તુ બી ની અંદર, વસ્તુ બી માં શું કરીએ તો 1 કિલોગ્રામ ના 700 રૂપિયા છે પણ વપરાશ 5000 ગ્રામ છે, વપરાશ ગ્રામમાં છે ભાવ કિલોગ્રામમાં છે તો આપણે શું કરવું જોઈએ બરાબર। તો હવે આપણે એવું વિચારીએ 5000 ગ્રામ વસ્તુ વાપરે છે તો અહીંયા ભાવ 1 ગ્રામનો હોવો જોઈએ, 1 ગ્રામનો ભાવ હોવો જોઈએ। તો 1 ગ્રામનો ભાવ કરવો હોય તો શું કરીશું તો આપણે પહેલા તો એ સમજવું પડે કે 1 કિલોગ્રામમાં ગ્રામ કેટલા આવે। તો 1 કિલોગ્રામ ની અંદર 1000 ગ્રામ આવે એટલે 1 કિલોગ્રામ બરાબર 1000, 1 કિગ્રા બરાબર 1000 ગ્રામ। તો હવે આપણે વસ્તુ બી માં કેવી રીતે આપણે ફેરફાર કરી શકીએ તો આપણે એમ કહીએ કે આ 1000 ગ્રામનો ભાવ કહેવાય એટલે આપણે શું કરવું પડે કે આના છેદમાં 1000 મૂકો, અહીં પણ 900 ના છેદમાં 1000 મૂકો એટલે 1 ગ્રામનો ભાવ આપણને મળશે બરાબર। તો એવી રીતે તમે કરી શકશો કે 700 ભાગ્યા 1000 0.7 એવી જ રીતના અહીંયા સુધારો 900 ભાગ્યા 1000 એટલે 0.9 આવી રીતે આપણને મળશે બરાબર। તો પોઈન્ટમાં આપણે આવે છે તો આવી રીતે પોઈન્ટ પછી 1 અથવા 2 અથવા 3 પરફેક્ટ જો આંકડા આપણને એવી રીતના મળતા હોય તો આપણે રાખી શકીએ પણ જો પોઈન્ટ પછી વધારે આંકડા હોય, મતલબ કેલ્ક્યુલેટરની ડિસ્પ્લે ઉપર છેક સુધી આંકડા આવતા હોય તો આપણે એને બદલવા જરૂરી નથી, તો એને વિચારવાનું અથવા પોઈન્ટ પછી આપણે 2 જ આંકડા લેવાના બરાબર। પણ અહીંયા હું એવું પૂછું કે એનો બીજો વિકલ્પ આપણને મળી શકશે તો આપણે આ પોઈન્ટ વાળું લેવું નથી, ન વિકલ્પ મળતો હોત તો આપણે લેવાનું હતું જ પણ આપણી પાસે બીજો વિકલ્પ છે જો કઈ રીતે। તો હવે હું અહીંયા વિચારું કે 5000 ગ્રામ, તો અહીંયા મારે ગ્રામને કિગ્રામાં કન્વર્ટ કરવા હોય તો હું કહી શકું 5000 ગ્રામ એટલે 5 કિલોગ્રામ લઈ શકો બરાબર। તો હું અહીંયા ભાવ અહીં સુધારી શકીએ આપણે વસ્તુ બી, તો કે 5000 ગ્રામ ભાગ્યા 1000 એટલે 5 કિગ્રા લઈ શકો, એવી જ રીતના 2019 માં 7000 ભાગ્યા 1000 બરાબર 7 કિગ્રા। અહીંયા આપણને બીજો ઓપ્શન છે જો, એટલે હવે આપણે લાઈન્સ લખી દઈ જશે કે 5 કિગ્રા વસ્તુ વાપરે છે, 1 કિગ્રાનો ભાવ છે
કાતો આપણે બબડાસને ફેરવી ફેરવી પડે કરી શકે એવું હોય તો બરાબર ન કરી શકે હોય તો આપણી પાસે બીજો કોઈ પ્રશ્ન હતો નહીં તો આપણે આ કરેલું છે તો આપણે પોઈન્ટ સ્વીકારવાના જ હતા બરાબર હવે આપણે આગળ જઈએ એટલે હવે અહીંયા આપણે જ્યારે દાખલો કરશું ત્યારે અહીંયા કેટલા મૂકીશું અહીંયા 5 અને અહીંયા 7 બાકીનું બધું ડાબે તરફ જો મતલબ આપણે વસ્તુ એમાં જો એમાં કોઈ ફેરફાર નથી એટલે આપણે એમાં તો એમને મૂકી શકીએ 1 કિગ્રા અહીંયા 50 અહીંયા 12 અહીંયા 72 અહીંયા 15 આમાં આપણે કોઈ ફેરફાર કર્યો નથી વસ્તુ B માં શું ફેરફાર કર્યો તો કે 1 કિગ્રા અહીંયા તો કે 700 પછી અહીંયા તો કે 5 અહીંયા આપણે ફેરફાર કરીએ છીએ અહીંયા તો કે 900 અહીંયા તો કે 7 હવે તમે વિચારી શકો કે 5 કિગ્રા વસ્તુ વાપરે છે 1 કિગ્રા નો ભાવ અહીંયા ઉપર પણ સેમ જ છે જો 12 કિગ્રા વસ્તુ વાપરે છે 1 કિગ્રા નો ભાવ બરાબર એટલે આ રીતે આપણે વસ્તુ કિંમત શોધી હવે આપણે વસ્તુ સી માં લઈએ તો વસ્તુ સી ની અંદર શું વિચારશો વસ્તુ સી માં તો કે અહીંયા આપણે એમ કહીએ કે 1 ડઝન ના 72 રૂપિયા આપણી પાસે છે પણ વપરાશ અહીંયા નંગ માં છે તો શું કરીશું તો આપણે શું કરી શકીએ તો કે કાં તો તમે અહીંયા આ જે ભાવ છે એને નંગ માં કન્વર્ટ કરો તો નંગ માં કન્વર્ટ કરવા હોય તો શું કરવું પડશે ભાવ ને ફેરફાર કરવા હોય તો કે 72 ના છેદ માં 12 કારણ કે 1 ડઝન મતલબ 12 નંગ એટલે આ ભાવ કેટલા નો થયો તો કે 12 નંગ ના 72 રૂપિયા છે તો 1 નંગ ના કેટલા એટલે 6 રૂપિયા મળે એ તમે સમજી શકો અહીંયા 84 રૂપિયા 84 છેદ માં 12 એટલે 7 રૂપિયા અહીંયા આપણે આ રીતે મળી શકે છે પણ બીજો વિકલ્પ પણ તમને મળે છે તમને એવું વિચારતો હોય કે ચલો આપણે અહીંયા આપણે ભાવ સુધારવા નથી તો વપરાશ પણ તમે સુધારી શકો છો કઈ રીતે તો કે અહીંયા 36 નંગ છે તો તમે વપરાશને તમારે ડઝન માં કન્વર્ટ કરવી હોય તો કે 36 નંગ ડઝન કેટલા થાય તમે વિચારશો કે 36 નંગ ના ડઝન 12 થાય સોરી 3 ડઝન થાય બરાબર કારણ કે છેદમાં 12 મૂકવા પડે તો 36 ના છેદમાં 12 મતલબ 3 ડઝન બરાબર એવી જ રીતના અહીંયા સુધારો તો કે 60 છેદમાં 12 મતલબ 5 ડઝન એટલે હવે કાં તો તમે ભાવ સુધારો કાં તો તમે વપરાશ સુધારો બરાબર કારણ કે વપરાશ સુધરી શકે એવું છે એટલા માટે ન સુધરી શકે એવું હોય પોઈન્ટમાં આવવાના હતા તો તમે વપરાશ સુધારી શકતા નથી દાખલા તરીકે માની લો કે હું અહીંયા 37 મૂકી દઉં તો હવે હું એમ કહું કે 37 ના છેદમાં 12 તો અહીંયા આવશે પોઈન્ટમાં આવશે 37 ના છેદમાં 12 મતલબ પોઈન્ટમાં આવે તો અહીંયા જો 37 હોત તો હું અહીંયા વપરાશ સુધારવાનો ન હતો એ ભાવ સુધારેલા છે જ બરાબર બે માંથી એક સુધારો બંને સુધારવાના નથી બરાબર આપણે આપણી લાઈન સરખી કરવાની હોય દાખલા તરીકે જો અહીંયા 36 નંગ છે તો હવે હું સુધારી લઈએ કેટલા મૂકીશ તો કે 3 ડઝન અહીંયા કેટલા મૂકીશ તો કે 5 ડઝન હવે કેટલા થયા તો કે 3 ડઝન વાપરે છે 1 ડઝન નો ભાવ 5 ડઝન વાપરે છે 1 ડઝન નો ભાવ એટલે એકમ દીઠ ભાવ હોવો જરૂરી છે જેટલી વપરાશ જેવી રીતના કરે છે એવી જ રીતના ભાવ આપણી પાસે હોવો જોઈએ બરાબર ચાલો હવે આપણે વસ્તુ સી માં અહીંયા લખી દઈએ તો વસ્તુ સી ની અંદર તો કે અહીંયા મે વપરાશ સુધારી છે તો વપરાશ 3 અહીંયા આવશે 5 બરાબર તો હવે હું અહીંયા કેટલા લખીશ તો કે આપણે બધું ડઝન માં કન્વર્ટ કર્યું એટલે 1 ડઝન અહીંયા 72 ભાવ તો આપણે ફેરફાર કરતા નથી એટલે ભાવને મેં ના મૂકીશ જો તમે ભાવ ફેરફાર કરો માની લો કે તમે ઘણા એવું વિચારે કે ભાવને ફેરફાર કરવા હોય તો અહીંયા શું લખું તો હું અહીંયા જથ્થો ભૂસી નાખું છું જથ્થો મારે એમ ના રાખવો છે ચલો જથ્થો મારે સુધારવો નથી હું અહીંયા 36 મૂકીશ અહીંયા 60 મૂકીશ બરાબર હું અહીં ફેરફાર કરતો નથી મારે ભાવ સુધારવા છે મતલબ મારે 6 મૂકવા છે
અને 7 મૂકવા છે તો આ વપરાશ સેવા છે આપણી પાસે 9 માં છે 36 નો વાપરે છે તો એક ધનનો ભાવ કેટલો મારે એ મૂકવો પડે તો એક ધનનો ભાવ કેટલો છે તો કે 6 રૂપિયા તો અહીંયા કાઢીએ 6 મૂકીશ અહીંયા કેટલા મૂકીશ તો કે 7 મૂકીશ બરાબર તો હવે હું એ ડઝન ન રાખી શકું મારે એને કેટલા કરવો પડે કારણ કે વપરાશ આપણી સેમ જ છે નંગમાં છે હું અહીંયા નંગ મૂકીશ કે એક નંગનો ભાવ આપણે કન્વર્ટ કર્યા છે અને 36 નંગ વાપરે છે એક નંગનો ભાવ એટલે તમારે આ રીતે તમારે સુધારવું પડે કાં તો તમે જથ્થો સુધારો કાં તો તમે ભાવ સુધારો બરાબર બંનેનો આન્સર એક જ મળશે એમાં કોઈ ફેરફાર નહીં થાય જો અત્યારે હું તમને એવું કહું કે 36 ગુણ્યા 6 કરો તમે અહીંયા શું સુધાર્યું તો કે ભાવ તો તમે 36 ગુણ્યા 6 કરો એટલે કેટલા થાય 6 6 36 ગુણ્યા 3 6 3 18 19 20 21 216 ચલો હવે હું બીજી રીતે શું કરું છું હમણે આપણે કેટલા મૂક્યા હતા અહીંયા હવે મારે વપરાશ સુધારવી છે તો વપરાશમાં હું શું કરીશ 3 ડઝન તો ભાવ કેટલા હતા તો કે ભાવ કેટલા હતા તો કે 72 રૂપિયા તો હવે હું 72 ગુણ્યા 3 કરું તો પણ કેટલા આવશે જો 3 2 6 7 3 21 216 થશે એટલે બંનેનો આન્સર એક જ મળવાનો હોય એટલે કાં તો તમે વપરાશ સુધારો અને કાં તો તમે ભાવ સુધારો બરાબર પણ ક્યારે એવું બને કે જ્યારે એકમનું ખાનું અને વપરાશ બંને અલગ અલગ એકમમાં આપેલું હોય તો બરાબર જો અહીંયા પણ તમે શું કર્યું હતું કે 5000 ગ્રામ અહીંયા આપણે કેટલા કર્યા તો કે 5 અહીંયા આપણે કેટલા કર્યા તો કે 7 કારણ કે આપણે ગ્રામને સેવા કન્વર્ટ કર્યા કિગ્રામ બરાબર અને કદાચ તમારે જથ્થો ન સુધારવો હોય તો ભાવ કન્વર્ટ કરો પણ ભાવને સેમ જ આવવાના ગ્રામમાં બરાબર સમજી શકો છો કાં તો ભાવ ગ્રામમાં લઈ જાઓ સોરી વપરાશ કિગ્રામમાં લઈ જાઓ અને કાં ભાવ ગ્રામમાં લઈ મૂળ આપણે આખી લાઈન સરખી કરવાની હોય મતલબ કઈ રીતે તો કે 5 કિગ્રામ વાપરે 1 કિલોગ્રામ નો ભાવ 5000 ગ્રામ વાપરે તો 1 ગ્રામ નો ભાવ અથવા 5 કિલો વાપરે છે તો 1 કિલો નો ભાવ એવી રીતના આપણે ખાનું સરખું હોવું જોઈએ બરાબર નહીતર પેલા જેવું થાય તમે 10 કિગ્રા તેલ વાપરતા હોય મેં તમને ઉદાહરણ આપ્યું છે એમ કે 10 કિગ્રા તેલ તમે વપરાશ કરતા હોય અને એક ડબ્બાનો ભાવ 1500 રૂપિયા હોય ડબ્બાનો ભાવ બોલું છું અને પછી તમે ગુણાકાર કરો તો અહીંયા તમારી પાસે 15000 રૂપિયા આવે બરાબર એટલે તમે વિચારી શકો છો કે વપરાશ આપણે કિગ્રામાં છે ભાવ આપણા તેલના ડબ્બામાં છે તેલના ડબ્બામાં 15 કિગ્રા તેલ હોય તો 15 કિગ્રાના ભાવ જોડે તમે ગુણાકાર કરી શકતા નથી નહીતર જે 15000 આવે જો 10 કિલો વપરાશ કરો છો તો એનો ખર્ચ 15000 રૂપિયા થતો નથી બરાબર ને એટલે તમે એવી રીતના જેમ વપરાશ હોય એવી રીતના ભાવ સુધારી શકો બરાબર ચલો હવે આપણે આગળ વસ્તુ ડી માં જઈએ ચલો વસ્તુ ડી માં આપણે શું કરીશું કે અહીંયા આપણી પાસે 15 ડઝન વાપરે છે એક ડઝન નો ભાવ અહીંયા આપણી પાસે હોવો જોઈએ પણ અત્યારે હાલમાં કેટલા છે તો 5 ડઝન નો ભાવ છે તો શું કરીશું તો કે ભાવ એક ડઝન નો કરવો હોય તો શું કરીશું 120 છેદમાં 5 એટલે આપણને એક ડઝન નો ભાવ મળશે બરાબર ને કે આપણે 15 ડઝન વાપરીએ છીએ તો એક ડઝનનો ભાવ અહીં આપણી પાસે હોવો જોઈએ વપરાશ ડઝનમાં છે તો એક ડઝનનો ભાવ હોવો જોઈએ 120 ભાગ્યા 5 એટલે અહીંયા આપણને મળશે 24 2019 માં મળશે 180 ભાગ્યા 5 અને જેવી મળે બરાબર એટલે અહીંયા આપણે કહીએ કે વસ્તુ ડી ની અંદર આપણે શું કરીશું તો કે આપણે શું સુધાર્યું તો કે ભાવ તો શું લખીશું તો કે 24 અહીંયા આવશે તો અહીંયા કેટલા આવશે 180 ભાગ્યા 5 36 મળશે
तो आपने यह 36 यह 36 मुकी सुन वपरास तो का वपरास तो आपने छे यह 15 अने 18 यह कितना हो से तो का वपरास से मां छे तो का डजन मां भाव पर डजन मां आई गया तो यह आपने लग सुने एक डजन पराना अच्छी वस्तु ईमा सु करिसु वस्तु ईमा पहला बे जन सुन मां विचारो શું કરીશું તો કે અહીંયા આપણે કહી શકીએ કે 35 લિટર વાપરે છે તો 1 લિટર નો ભાવ હોવો જોઈએ પણ 1 લિટર નો નથી કઈ રીતે વાંચશું અને 10 લિટર નો ભાવ છે તો 1 લિટર નો ભાવ આપણે કરવો તો શું કરવું પડે તો તમે શું કરો તો 20 ભાગ્યા 10 એટલે 12 રૂપિયા 2019 માં તો 150 ભાગ્યા 10 મતલબ 15 રૂપિયા બરાબર હવે આપણે અહીંયા શું સુધાર્યું તો કે ભાવ તો અહીંયા હું કેટલા મૂકી શકું 120 ની જગ્યાએ તો કે 12 150 ની જગ્યાએ કેટલા મૂકીશ તો કે 15 બરાબર તો અહીંયા આપણે એવું કહીએ કે 10 લિટર ની જગ્યાએ હવે હું કેટલા મૂકીશ તો કે 1 લિટર શા માટે તો કે ભાવ આપણો 1 લિટર માં આવી ગયો અહીંયા આપણે 35 લિટર વાપરીએ છીએ તો 1 લિટર નો ભાવ આપણી પાસે હોવો જોઈએ 38 લિટર વાપરીએ છીએ તો 1 લિટર નો ભાવ હોવો જોઈએ તો ભાવ આપણે કન્વર્ટ કરીએ છીએ બરાબર એટલે અહીંયા હવે હું જતો એના મૂકીશ 35 અને અહીંયા 38 બરાબર એટલે આ રીતે આપણે ભાવ અને વપરાશ સુધારવા પડે બરાબર કઈ રીતે આપણે સુધાર્યા ફરી વખત આપણે જોઈ લઈએ કે અહીંયા વપરાશ 12 ગ્રા છે ભાવ 1 કિલોગ્રામ ના છે એટલે આપણે સુધારવાની જરૂર પડી નથી અહીંયા તો કે 5000 ગ્રામ વાપરે છે એટલે તમારે અહીંયા 5000 ગ્રામ મતલબ કિગ્રા કેટલા થાય તો કે 5 કિગ્રા થાય તો આપણે અહીંયા 5 મૂકેલા છે 7000 ગ્રામ તો કે અહીંયા 7 મૂકેલા છે વસ્તુ સી ની અંદર 36 નંગ ભાવ ડઝન માં છે તો આપણે શું કર્યું તો કે 36 નંગ ના ડઝન કેટલા તો કે 3 થાય તો અહીંયા આપણે 3 મૂકી શકીએ અથવા અહીંયા આપણે 5 મૂકી શકીએ પણ આપણે શું કર્યું તો ભાવ પણ સુધરી શકે એવું છે એટલે આપણે શું કર્યું ભાવને નંગમાં કન્વર્ટ કર્યા હતા એટલે 72 એટલે કે 1 નંગનો ભાવ કેટલો તો હાલમાં આપણને કેટલા છે 1 ડઝનનો ભાવ છે તો 1 નંગના કેટલા તો કે 72 ભાગ્યા 12 કર્યા અને 84 ભાગ્યા આપણે 12 કર્યા 72 ભાગ્યા 12 એટલે 6 84 ભાગ્યા 12 એટલે 7 એવી રીતે આપણે સુધાર્યું પછી વસ્તુ ડી ની અંદર તો કે 15 ડઝન વાપરે છે તો 1 ડઝનનો ભાવ અહીંયા 18 ડઝન વાપરે છે તો 1 ડઝનનો ભાવ જે આપણે સુધારી મૂકેલા છે એવી જ રીતે આપણે વસ્તુ ઈ ની અંદર 35 લિટર વાપરે છે તો 1 લિટરનો ભાવ 38 લિટર વાપરે છે તો 1 લિટરનો ભાવ એટલે આવી રીતે આપણે ભાવ સુધારી મૂકીએ છીએ અમુક જગ્યાએ વપરાશ પણ સુધરી શકે પણ વપરાશ ક્યારે કે તમારો એકમ નખાનો અને વપરાશ બંને અલગ હોય તો બરાબર તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ બાકીના આગળના ચાર ખાના આપણે જેમ બનાવો છો એમ જ એમાં કોઈ જ ફેરફાર કરવાનો નથી બરાબર તો અહીંયા આપણે આ દાખલામાં સમજ પડી ગઈ બરાબર તો હું તમને જે WhatsApp ની અંદર જે ભી પેજ સેન્ડ કરીશ એમાં આંકડા સેમ હોવા જરૂરી નથી કારણ કે આંકડા અત્યારે મેં બોર્ડ ઉપર મારી રીતના આપેલા છે કાલ્પનિક આંકડા મૂકેલા છે તમને હું પેજ ની અંદર જે ભી સેન્ડ કરું તમે એ લખી લેજો દાખલાની અંદર બરાબર હવે આપણે આગળનો દાખલો જોઈએ ચલો હવે આપણે આ મેથડમાં ત્રીજો દાખલો જોઈએ તો કેવી રીતના છે જો રકમ 5 કિગ્રા તો અહીંયા ભાવ આપેલા છે વપરાશ ગ્રામમાં છે 10 ડઝનનો ભાવ છે વપરાશ નંગમાં છે 1 ટનનો ભાવ છે વપરાશ કિલોગ્રામમાં છે 20 લિટરનો ભાવ છે વપરાશ 12 લિટર છે 1 બોક્સ 800 રૂપિયા ભાવ તો અહીંયા આપણે એક બોક્સ ની અંદર 100 નંગ છે એવી સૂચના આપણને રકમમાં આપેલી હોય હું ભૂલી ગયો તો અહીંયા મેં મૂક્યું ચલો આ આપણી રકમ છે હવે આપણે દાખલો કેવી રીતે કરીએ બરાબર તો સૌથી પહેલા અહીંયા આપણે વસ્તુ એ માં આપણે જોવા જઈએ તો વસ્તુ એ ની અંદર જુઓ તો 2014
बराबर। तो यहां 2000 ग्राम नो भाव छे, तो भाव अपनी पासे 1 ग्राम नो हो જોઈએ बराबर। जो तुम्हारे जत्थो सुधारो हो तो जत्थो तुम सुधारी सको छो, तो जत्थो 2000 ग्राम छे तो એના કિગ્રા કેટલા થાય, તો કે 2000 ગ્રામ ના કિગ્રા થાય 2। એવી જ રીતના 2019 ની અંદર તો કે 3000 ભાગ્યા 1000 એટલે 3 કિગ્રા, એટલે અહીંયા વપરાશ તમારે કિગ્રા માં થઈ ગઈ બરાબર। તો વપરાશ તમારે કિગ્રા માં થઈ ગઈ એટલે તમે એવું વિચારશો કે ચલો વપરાશ અહીંયા આપણે મૂકી દઈએ 2 અને 3, 2 અને 3, પણ હજી તમારું વસ્તુની અંદર આખી લાઈન સરખી બનતી નથી જોઈ શકો છો। 2 કિલોગ્રામ વસ્તુ વાપરે છે તો 1 કિલોગ્રામ નો ભાવ હોવો જોઈએ, છે નહીં આપણી પાસે, તો આપણે શું કરીશું, તો 1 કિલોગ્રામ નો ભાવ નથી કારણ કે ભાવ આપણી પાસે 5 કિલોગ્રામ ના છે, એ બી આપણે સુધારવો પડે। 1 કિલોગ્રામ ના ભાવ કેટલા તો આપણે સુધારવા પડશે, તો હું શું કરીશ, ભાવ પણ સુધારીશ, ભાવ 2014 500 ભાગ્યા 5 એટલે 1 કિલો નો ભાવ 100 રૂપિયા, 5 કિગ્રા ના 500 છે તો 1 કિગ્રા ના 100 રૂપિયા। એવી જ રીતના અહીંયા 2019 માં ભાગ્યા 5 એટલે 120 રૂપિયા, 1 કિલોગ્રામ ના 120, એટલે આ રીતે આપણે ભાવ પણ સુધારવા પડે, કારણ કે આખી લાઈન તો જ સરખી બને જો 2 કિલો વાપરે છે તો 1 કિલો નો ભાવ 100 રૂપિયા, 3 કિલો વાપરે છે તો 1 કિલો નો ભાવ 120 રૂપિયા। અહીંયા આપણે કહી શકીએ આખું બધું સેવા કરવા થઈ ગયું કિગ્રામાં, 1 કિગ્રામાં બરાબર। તો આ રીતે હવે આપણે વસ્તુ બી માં જઈએ, તો વસ્તુ બી ની અંદર કઈ રીતના છે, તો વસ્તુ બી ની અંદર આપણે જોઈએ કે 60 નંગ વાપરે છે તો અહીંયા આપણી પાસે 1 નંગ નો ભાવ હોવો જોઈએ બરાબર, પણ આપણી પાસે ભાવ ડઝન માં છે તો આપણે આખી અહીં સરખી કરવી તો શું કરશું, તો પહેલા તો આપણે શું કરશું, વપરાશ ને આપણે નંગ માં કન્વર્ટ કરીએ, 2014 વપરાશ 60 નંગ એના ડઝન કરવા હોય તો 5 ડઝન, એવી જ રીતના 2019 માં તો કે 72 ભાગ્યા 12 મતલબ 6, એટલે આપણે શું સુધાર્યું, તો કે 60 નંગના આપણે 5 ડઝન કર્યા અને 72 નંગના આપણે 6 ડઝન કર્યા, તો અહીંયા મૂકીશ 5 અને 6, પણ હજી પણ આપણી આખી લાઈન સરખી થતી નથી જો, અહીંયા 5 ડઝન વાપરે છે તો 1 ડઝન નો ભાવ હોવો જોઈએ, એટલે આપણે ભાવ પણ સુધારવા પડે, કારણ કે ભાવ આપણને 1 ડઝન નો આપેલો હોત તો પ્રશ્ન નથી, પણ ભાવ સેમાં છે જો 10 ડઝન નો ભાવ, તો આપણે ભાવ પણ સુધારવા પડે, તો આપણે કઈ રીતે સુધારશું ભાવ, તો કે 100 ભાગ્યા 10 એટલે 10 રૂપિયા, 2019 નો ભાવ 120 ભાગ્યા 10 એટલે 12 રૂપિયા, એટલે અહીંયા પણ આપણે ભાવ પણ સુધારવા પડે, એટલે આપણે કેટલા મૂકીશ, તો કે 10, અહીંયા કેટલા મૂકીશ, તો કે 12, અને અહીંયા આપણે આપણું સેવા કન્વર્ટ થઈ ગયું, તો કે ડઝનમાં 1 ડઝનમાં, એટલે હવે આખી લાઈન સરખી, 5 ડઝન વાપરે છે 1 ડઝન નો ભાવ, ઉપર 2 કિલો વાપરે છે 1 કિલો નો ભાવ બરાબર। ચાલો હવે વસ્તુ સી માં જઈએ આગળ, તો વસ્તુ સી માં આપણે કેવી રીતે કરીએ, વસ્તુ સી તેમાં આપણે શું કરીશું, તો કે 70 કિગ્રા આપણે છે તો 1 કિલોગ્રામ નો ભાવ હોવો જોઈએ, પણ આપણને 1 ટન નો ભાવ આપેલો છે, તો 1 ટન નો ભાવ, ટન એટલે કેટલા કિગ્રા થાય એ આપણને ખબર હોવી જોઈએ, તો 1 ટન એટલે 1000 કિલોગ્રામ થાય બરાબર, એટલે એ તમારી પાસે અહીંયા હોવું જોઈએ, 1 ટન બરાબર 1000 કિગ્રા, કારણ કે એ માપ તમને યાદ હોવું જોઈએ, ન હોય તો યાદ રાખી લેજો, 1 ટન એટલે 1000 કિલોગ્રામ, તો હવે આપણો ભાવ કેટલા નો થયો, તો કે 1000 કિલોગ્રામ ના 200 રૂપિયા છે, તો આપણે શું કરીશું, અહીંયા ભાવ સુધારવો હોય તો 2000
2000 0.2 2019 માં 300/1000 0.3 તો પોઈન્ટ માં આવે છે પણ પોઈન્ટ પછી એક જ આંકડો છે એટલે આપણે ન લઈ શકીએ બે આંકડાઓ તો લઈ શકે ત્રણ આંકડાઓ તો લઈ શકે પણ પોઈન્ટ પછી વધારે આંકડા હોવા જોઈએ અને કેલ્ક્યુલેટરની ડિસ્પ્લે ઉપર છે સુધી આંકડા ન હોવા જોઈએ તો આપણે પોઈન્ટ લેવા જરૂરી નહીં બરાબર અને છત તો આપણે બીજો વિકલ્પ ફીચર વાળો પછી વિકલ્પ ન મળી શકે એવું હોય તો પછી પોઈન્ટ લઈ લેવાના પોઈન્ટ પછી બે આંકડા લઈ લેવાના પણ અહીંયા આપણે પ્રશ્ન નથી કે પોઈન્ટ પછી ફક્ત એક જ આંકડો તો પ્રોબ્લેમ થઈ શકે નહીં જવાબ તમારો ઓકે જાય બરાબર ચાલો હવે આપણે વસ્તુ ડી માં જઈએ હવે સીમા આપણે કેટલા સુધારી રાખીએ તો અહીંયા 70 ડિગ્રી વાપરે છે 70 ડિગ્રી વાપરે છે તો 1 ડિગ્રી નો ભાવ 0.2 80 ડિગ્રી વાપરે છે તો 1 કિલોગ્રામ નો ભાવ 0.3 અહીંયા કેટલા આવશે તો કે 1 ડિગ્રી હવે ટન સેમાં આવી ગયું ટન ના ભાવ સેમાં કન્વર્ટ થઈ ગયા તો કે 1 ડિગ્રી ની અંદર ચલો હવે વસ્તુ ડી ની અંદર બાર લીટર વાપરે છે તો 1 લીટર નો ભાવ આપણી પાસે હોવો જોઈએ કારણ કે જો હવે અહીંયા આપણે 12 લીટર વાપરે છે તો એ બંને સેમ છે તો આપણે ખાલી ભાવ 1 લીટર નો હોવો જોઈએ એટલે ભાવ આપણે 1 લીટર નો કરવો હોય તો શું કરીશું 400/20 એટલે 20 અહીંયા 2019 ની અંદર તો કે 600/20 એટલે 30 રૂપિયા બરાબર તો અહીંયા આપણે હવે મૂકી દઈએ વપરાશમાં આપણે કોઈ બદલાવ કર્યો નથી એટલે 12 અહીંયા આવશે 15 હવે 12 લીટર વાપરે છે તો 1 લીટર નો ભાવ તો કે 20 રૂપિયા અહીંયા 30 રૂપિયા આ તમે સુધાર્યું છે હવે હું અહીંયા લીટર લખીશ વસ્તુ ડી માં તો કે 1 લીટર લખીશ બરાબર ચાલો હવે આગળ જઈએ વસ્તુ ઈ ની અંદર શું કરીશું તો વસ્તુ ઈ માં તો કે 30 નંબર વાપરે છે એક બોક્સ નો ભાવ આપેલો છે બોક્સ મતલબ કેટલા નંબર તો કે એનું કોઈ પ્રમાણિત માપ હોય નહીં બોક્સ ની અંદર વસ્તુ 5 પણ આવે 10 પણ આવે 100 પણ આવે 1000 પણ આવે 5000 પણ આવે એક બોક્સ ની અંદર કેટલા નંબર આવે એ કોઈ પ્રમાણિત માપ નથી મોટી વસ્તુ હોય તો 1 જ આવે પછી થોડી થી થોડી નાની હોય તો 5 બી આવે બિલકુલ નાની નાની વસ્તુ હોય તો 1000 પણ આવે બરાબર એટલે બોક્સ ની અંદર કેટલા નંબર આવે એ કોઈ નક્કી થઈ શકે નહીં એટલે આપણને અહીંયા બોક્સ ની અંદર કેટલા નંબર છે એના માટે રકમ ની નીચે જ આપેલો છે તો અહીંયા છે જો એક બોક્સ ની અંદર 100 નંબર અહીંયા 50 બી આવે 1000 પણ આવે 5000 પણ આવે એ આપણને રકમ માં આપેલો હોય બરાબર કારણ કે કોઈ પ્રમાણિત માપ નથી કે આટલો હોય જ એક ડઝન મતલબ 12 નંબર એ પ્રમાણિત છે એક કિલોગ્રામ મતલબ 1000 ગ્રામ એ પ્રમાણિત માપ છે એક ટન મતલબ તો કે 1000 કિગ્રા એ પ્રમાણિત માપ છે બરાબર એક બોક્સ ની અંદર કેટલા નંબર આવે કોઈ પ્રમાણિત માપ નથી તમને રકમ માં નીચે આપેલું હશે બરાબર ચાલો હવે આપણે કઈ રીતે વાંચીશું તો કે એક બોક્સ નો ભાવ 800 રૂપિયા મતલબ 100 નંગના 800 રૂપિયા છે તો આપણે કેવી રીતે સુધારીએ તો કે 800/100 એટલે 8 એક નંગનો ભાવ 8 રૂપિયા થયો 2019 1000/100 એટલે 10 રૂપિયા થયો એટલે હવે અહીંયા આપણે વપરાશ આપણે 30 નંગ કરીએ છીએ એક નંગના ભાવ 8 રૂપિયા છે અહીંયા 40 નંગ વાપરીએ છીએ એક નંગનો ભાવ 10 રૂપિયા છે બરાબર તો આ રીતે આપણે ભાવને કન્વર્ટ કર્યા કે એક બોક્સ એટલે કે 100 નંગના ભાવ છે 800 રૂપિયા તો એક નંગના કેટલા બરાબર તો હવે અહીં શું લખીશ વસ્તુ ની અંદર હવે બોક્સ ન લખી શકું હું શું લખીશ એક નંગ લખીશ બરાબર
બરાબર ઘણા એવા હતા કે ખાલી ભાવ સુધારો તો પણ તમારો મળી શકે વપરાશ સુધારો તો પણ મળી શકે પણ અમુક કોઈ એવા હતા દાખલા તરીકે અહીંયા આપણે જોઈએ તો 2000 ગ્રામ વપરાશ ગ્રામમાં છે ભાવ અહીંયા આપણી પાસે 5 કિગ્રામાં છે એટલે આપણે શું કર્યું બંને સુધારો કર્યો 2000 ગ્રામના 2 કિલો તો ભાવ આપણી પાસે 1 કિલોનો રહ્યો જો એક એક આપેલો હોય તો પ્રશ્ન નહોતો તો આપણે સુધારવાની જરૂર નહોતી પણ 5 કિગ્રા છે એટલે આપણે સુધારવા એવી રીતના અહીંયા 60 નંગ તો અહીંયા ભાવ આપણે 1 નંગમાં કન્વર્ટ કરવો પડે પણ આપણે શું કર્યું કે 60 નંગના 5 ડઝન હવે 1 ડઝનનો ભાવ આપણી પાસે હોવો જોઈએ એ નહોતો એટલે આપણે એ પણ સુધારવા પડે જો એ 1 ડઝન આપેલો હોત તો આપણે ભાવ સુધારવાની જરૂર નહોતી બરાબર એવી જ રીતના 70 કિગ્રા તો 1 કિલોગ્રામનો ભાવ આપણે શું લીધો 1 ટન મતલબ 1000 કિગ્રા હતા તો આપણે 1 કિલોનો ભાવ કેટલો આપણે એ પણ જોયું છતાં કિલોગ્રામ વાળા દાખલામાં આ ટાઈપના દાખલામાં જ્યારે તમને પેપર પ્રશ્ન આવે તો તમે મને કોલ કરી પૂછી લેજો અહીંયા આપણે લખીએ છીએ બરાબર ચાલો હવે આપણે અહીંયા આપણે આજનો લેક્ચર રાખીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં હું તમને વળી પાછા આ રીતના પોઈન્ટ ફોકસ કરીશ અને પછી આપણે આ રીત પૂરી કરીને આપણે આગળ જઈશું હું તમને જેટલા બી દાખલા મોકલું એમાં કંઈ પણ પ્રશ્ન આવે તો તમે મને પૂછી લેજો કોલ કરી અથવા મેસેજ કરી બરાબર ચલો અહીંયા આપણે રાખીએ છીએ જય ગુરુદેવ